नमस्कार, दूरदर्शन समाचार साथे हूं अमिता वांझा। सौप्रथम मुख्य समाचार। मोटी रकमनु चलण पाछू खेंचवानो निर्णय बदलवानो स्पष्ट इनकार करता नाणामंत्री जेटली, अर्थतंत्रनी भलाई माटे लेवायेला निर्णयमां सात सहकार आपवा विपक्षने कर्यो आग्रह। पेट्रोल पंप पर डेबिट कार्ड स्वाइप करी 2000 रोकड़ा पोताना खातेदार ने चुकवानी योजना शुरू करती स्टेट बैंक। एटीएम मशीन नी तंगी निवारे अने लोकोने घर नजीक रोकड़ मळे तेवा आउट ऑफ बॉक्स आइडियानो अमल शुरू। जूनू चलण बदलवाथी मांडी रोकड़ उपाड़ना नियम में अनेक छूटछाट मुक्ति मोदी सरकार। खेडूत ने मार्केट यार्ड ने उपाड़ में अपाई छूट तो लग्न की कंकोत्री सामे 2.5 लाख नो उपाड़ मंजूर। हाईवे पर टोल माफी 24 नवंबर सुधी वधाराई। राज्यसभा में कांग्रेस नेता गुलाम नबी आजाद ना बयान ने राष्ट्र विरोधी गणावी, तेओ देश की माफी मांगे तेवी मांगणी करता केंद्रीय मंत्री वेंकैया नायडू। आलोचना करती वखते देश नो हित नेवे मुकवानो कांग्रेस पर मुकायो आरोप। अने विमुद्रीकरणना अमलना परिवर्तन काल में प्रजा ने धीरज राखवा मुख्यमंत्री विजय रूपाणी की अपील। खेडूतो माटेना राहतरूप निर्णय ने आवकार्यो। शिक्षण अने रोजगारी माटे ठाकोर अने कोळी समाजना लाभार्थीओने 3.30 करोड़ रूपियाना सहाय चेकोनु कर्युं वितरण। समाचार विगतवार। स्टेट बैंकनू डेबिट कार्ड धरावता खातेदार ने पेट्रोल पंप पर 2000 रूपया रोकड़ा आपवानी व्यवस्था शुरू थता लोकोने खूब मोटी सगवड़ मिली छे। पेट्रोल पंप ने रोकड़ चुकवणी सेवा केन्द्र बनाववानो आउट ऑफ बॉक्स विचार लोकोनी वाहवाह मेळवी गयो छे। डेबिट कार्ड स्वाइप करीने रोकड़ा 2000 मेळववानी सेवा देशभरना 2500 पेट्रोल पंप पर शुरू थई छे। इंडियन ऑइल, हिंदुस्तान पेट्रोलियम तथा भारत पेट्रोलियम जेवी त्रण सरकारी ऑइल कंपनी अने स्टेट बैंक वच्चे थयेली समझूती प्रमाणे आ सेवा शुरू थता चलणी नोटो वितरण व्यवस्था खूब विस्तृत बनी छे। एक व्यक्ति ने एक दिवस में 2000 रोकड़ा आपवानो नियम हाल रखायो छे। संसदनी आजनी कार्यवाही शुरू थई गई छे। निहाळिए जीवंत प्रसारण। ये उपलब्धियां राष्ट्रीय गौरव का विषय है और हमारे सभी खिलाड़ियों विशेषकर उभरते हुए युवा खिलाड़ियों के लिए प्रेरणा का स्रोत बनेगी। माननीय सदस्यगण, हमारे देश ने 28 अगस्त 2016 को आंध्र प्रदेश के श्रीहरिकोटा अंतरिक्ष केंद्र से दो स्वदेशी स्क्रैमजेट इंजनों का सफलतापूर्वक परीक्षण किया। यह टेक्नोलॉजी रॉकेटों के वजन को आधे से भी अधिक कम करके उनके प्रक्षेपण की लागत में कमी लाती है। 8 सितंबर 2016 को हमारे देश ने श्रीहरिकोटा से GSLV-F5 द्वारा एक उन्नत जलवायु उपग्रह INSAT-3DR का भी सफलतापूर्वक प्रक्षेपण किया। इसके साथ ही हमारे देश में एक बार फिर अंतरिक्ष क्षेत्र से जुड़े प्रयासों में अपनी कुशलता और क्षमता का प्रदर्शन किया है। माहिती प्रसारण मंत्री वेंकैया नायडूए कहू छे कि राज्यसभा में सरकार की टीका करनार कांग्रेसना गुलाम नबी आजादे खरेखर देश विरोधी टिप्पणी करी छे, जे बदल तेओ माफी मांगे। तेमणे उमेर्यू हतुं कि गुलाम नबी आजाद द्वारा वपरायेला शब्दोथी आखा देशनी लागणी घवाई छे अने आवा बेजवाबदार शब्दो वापरता तेमणे विचार करवो जोईए। भयंकर आपत्तिजनक वक्तव्य है, ये देश के साथ अपमान करना है और पाकिस्तान को बचाने के लिए और पाकिस्तान को अपना कैंपेन में यूज करने के लिए एक मौका दिया है। पाकिस्तान के साथ कंपेयर करना बहुत गलत है, कोई भी नागरिक इसको स्वीकार नहीं करेंगे। इसलिए मैं चाहता हूं अभी आजाद जी का स्पष्टीकरण के बाद मैं जानना चाहता हूं कांग्रेस पार्टी का स्टैंड क्या है, कांग्रेस पार्टी का क्या कहना है, वो विषय स्पष्ट करे तो अच्छा होगा।
500 અને 1000 રૂપિયાની નોટબંધીના સરકારના નિર્ણય પર વિપક્ષના સતત વિરોધ અને હંગામા વચ્ચે સરકારે સ્પષ્ટ કરી દીધું છે કે આ નિર્ણય દેશહિતમાં લેવામાં આવ્યો છે અને તેને પાછો ખેંચવામાં નહીં આવે. આ સાથે જ કેન્દ્રીય નાણામંત્રી અરૂણ જેટલીએ નોટબંધી મામલે સંયુક્ત સંસદીય કમિટી પાસે તપાસ કરાવવાની વિપક્ષની માંગને પણ ફગાવી દીધી હતી. અરૂણ જેટલીએ બેંક કર્મચારીઓના વખાણ કરતા કહ્યું કે આજથી જ 22,500 એટીએમ મશીનમાંથી રૂપિયા 2,000 અને 500ની ચલણી નોટ મળશે, જેનાથી લોકોની તકલીફમાં થોડો ઘટાડો થશે. અરૂણ જેટલીનું કહેવું છે કે બેંકો પાસે પૂરતી માત્રામાં રોકડ છે. તેમણે કહ્યું કે હું ખુદ બેંકોની મુલાકાત લઈને આવ્યો છું અને હવે બેંકમાં લાઈનો ઓછી થઈ રહી છે. નાણામંત્રીએ નોટબંધીના સમાચારને લીક થવાના સમાચારનું ખંડન કર્યું છે. સરકારે નોટબંધી પર ઓપરેશનલ ગાઇડલાઇન જારી કરી છે. નાણાકીય સચિવ શક્તિકાંત દાસે જણાવ્યું હતું કે દેશના અર્થતંત્રમાં ખેડૂતોનો અગત્યનો હિસ્સો છે, ત્યારે તેમને રાહત અપાઈ છે. દરમિયાન તમામ નેશનલ હાઇવે પર ટોલટેક્સ મુક્તિની 18મીએ પૂરી થતી મર્યાદા 24મીની મધરાત સુધીની કરાઈ છે. નોટબંધી પર સરકારે ખેડૂતો માટે મોટી રાહતની જાહેરાત કરી છે. હવે ખેડૂતો દર અઠવાડિયે ખાતર, વીજળી અને પાણી માટે 25,000 સુધીની રકમ ઉપાડી શકશે. It has been decided, therefore, by the government to permit the farmers to draw up to ₹25,000 per week against the crop loans sanctioned and accredited to their accounts, subject to the limits, because the farmers, depending on their holding and which crop they are raising, they get various, there are limits up to which these loans are sanctioned. And this will also apply to the Kisan credit cards. તો એપીએમસીના રજીસ્ટર્ડ ટ્રેડર્સને પણ 50,000 રૂપિયાના ઉપાડની મંજૂરી અપાઈ છે. સાથે જ ફસલ વીમાની ચુકવણી માટેની અવધિને 15 દિવસ સુધી વધારવામાં આવી છે. મેં યહાં પર માલ બેચને કે લિયે આયા હું મેં ઓર યહાં પર એસા હૈ કે અગર વેપારી લોગ જો હૈ વો અગર સપોર્ટ કરે ઓર વો પૈસા લેના ચાલુ કરે યે સબ કર દે તો ઇતની મતલબ વો હૈ નહીં યહાં પર સમજે ને એ લોક ક્યાં કે લેતે નહીં પૈસા 500 કે 1,000 કે ગવર્મેન્ટને થોડી બોલા કે મેં પૈસા નહીં લુંગો તો પૈસા લેને તૈયાર હૈ લેકિન એ લોક માન નહીં રહે પૈસા બંધ કર દિયા એકદમ સે તો છોટે મોટે આદમી જાયંગે કહાં શરૂઆતના અંદર પૈસાની ઘણી તકલીફ પડેલી છૂટાની ને નહીં પણ ધીરે ધીરે હવે થોડો એમ કે પેલો થઈ ગયો છે તો હવે વાંધો નથી આવતો હવે થોડા છૂટા પૈસા આવે છે અને સરકારે જે લિમિટ ઓછી કરી તે વધારી છે એ પણ એક આપકારદાયક પગલું છે. તો જેના ઘરે લગ્ન પ્રસંગ છે તેમણે પણ હવે ગભરાવાની જરૂર નથી. હવે વરવધુના માતા કે પિતા કંકોત્રી દર્શાવીને પોતાના ખાતામાંથી 2,50,000ની રકમ ઉપાડી શકશે. જૂની ચલણી નોટ બદલવાનો લાભ મહત્તમ લોકો લઈ શકે એ માટે સરકારે હવે બેંકમાંથી નોટ એક્સચેન્જ કરવાની સીમા ₹4,500થી ઘટાડીને 2,000ની કરી દીધી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 500 અને 1,000ની ચલણી નોટ રદ કર્યા બાદ રિઝર્વ બેંક દ્વારા 500, 1,000ની રદ થયેલ ચલણી નોટો બદલાવવાની દરેક બેંકોમાં વ્યવસ્થા કરવામાં આવી છે. આ દરમિયાન એકની એક વ્યક્તિ વારંવાર નોટ બદલાવવા આવતી હોવાની ફરિયાદને પગલે ગ્રાહકની આંગળીએ અવિલોપ્ય શાહીનું ટપકું લગાવવાના નિર્દેશો જારી થયા હતા. આના પગલે આજથી અમદાવાદ સહિત ગુજરાતના વિવિધ શહેરોમાં બેંકમાં નોટ બદલવા આવનાર વ્યક્તિને આંગળી પર શાહી લગાવવામાં આવી રહી છે. અમદાવાદમાં વહેલી સવારથી નોટ બદલાવવા માટે ઉભા રહેલ વ્યક્તિને ઓળખ કાર્ડ જોઈ અને શાહી લગાવી પૈસા આપવામાં આવ્યા હતા. લોકોએ આ નિર્ણયને આવકારતા જણાવ્યું કે આ પ્રકારના પગલાથી કાળા નાણાં પર રોક લાગશે અને વારંવાર લાઇનમાં ઉભા રહીને નોટ બદલાવતા કાળા બજારીઓ પર પણ રોક લાગશે. દૂસરો કી હેલ્પ કર રહે બ્લેક કી વ્હાઇટ કર રહે ઉનકા સામના આ જાય મને સારામાં સારું લાગે છે કારણ કે વિકલાંગોને લાઇનમાં ઉભું રહેવું ન પડે એની માટે આ વ્યવસ્થા સારામાં સારી કરી છે. अच्छी व्यवस्था है डायरेक्ट जाने दिया और हम अपना पैसा लेके वापस सुरक्षित बाहर आ गए. ગાંધીનગર ટાઉન હોલમાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે ગઈકાલે ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમ દ્વારા 533 લાભાર્થીઓને આશરે 3 કરોડ રૂપિયાના સહાય ચેકનું વિતરણ કરાયું હતું. આર્થિક રીતે નબળા યુવાનો ધંધા અને રોજગાર થકી સદ્ધરતા પ્રાપ્ત કરે તેવા ઉમદા આશયથી ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમ દ્વારા આ સહાય ચેકોનું વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું હતું કે એક ગુલદસ્તા માફક બધા જ સમાજને સાથે લઈને આગળ વધવું છે. આ કાર્યક્રમમાં સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી આત્મારામ પરમાર અને શ્રમ રોજગાર મંત્રી દિલીપકુમાર ઠાકોર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ શ્રી રૂપાણીએ વિમુદ્રીકરણના અમલના પરિવર્તન કાળમાં પ્રજાને ધીરજ રાખવા અપીલ કરી હતી.
મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ગઈકાલે મહાત્મા મંદિરમાં 44મા નેશનલ કન્વેન્શન ઓફ કંપની સેક્રેટરીઝનું ઉદઘાટન કર્યું હતું. આ કન્વેન્શનની આ વર્ષની થીમ વિષયવસ્તુ તરીકે પાવરિંગ ગવર્નન્સ, એમ્પાવરિંગ સ્ટેક હોલ્ડર્સ, સીએસ, ધ ગવર્નન્સ પ્રોફેશનલ્સ રાખવામાં આવી હતી. આઈસીએસઆઈના આ સેમિનારમાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ યુવા કંપની અને સેક્રેટરીને સમાજને યોગ્ય દિશા તરફ વાળી કાળા નાણાં અને ભ્રષ્ટાચાર મુક્ત ભારતના નિર્માણમાં સહાયરૂપ બનવા આહ્વાન કર્યું હતું. આ અધિવેશન 19 નવેમ્બર સુધી ચાલશે, જેમાં ઉચ્ચ કંપનીઓના સીઈઓ, સીએમઓ તથા સર્વોચ્ચ અદાલતના નિષ્ણાંત વકીલો પણ વક્તવ્ય આપશે. અધિવેશનમાં દેશભરમાંથી 1200 ઉપરાંત પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે. શહેરમાં ઊંચી ફી લઈને વિદ્યાર્થીઓને શિક્ષણ આપતી અનેક સ્કૂલો છે, પરંતુ ધર્મના શિક્ષણ માટે સામાન્ય રીતે કોઈ સ્કૂલ હોતી નથી. અમદાવાદમાં ઉસ્માનપુરા વાડજ પાસે જૈન ધર્મનું શિક્ષણ તેમજ સંસ્કાર આપતી 50 વર્ષ જૂની જૈન પાઠશાળા છે, જેમાં રોજના 400 થી 500 બાળકો ધર્મનો અભ્યાસ કરવા આવે છે અને ફી માત્ર છે વર્ષના 80 રૂપિયા. આચાર્ય પ્રદ્યુમ્ન સાગર સુરેશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી સ્થપાયેલ પાઠશાળામાં બાળકોને જૈન ધર્મનું જ્ઞાન, શાસ્ત્રો, સંગીત, નૃત્ય, ડ્રોઈંગ વગેરેનું જ્ઞાન આપવામાં આવે છે. તો પાઠશાળામાં શિક્ષકો પણ નિઃશુલ્ક સેવા આપે છે. જૈન ધર્મ સિવાયના બાળકો પણ અહીં અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓ પણ પાઠશાળામાં આવી ઉત્સાહિત જણાય છે. નૃત્ય ક્લાસ, પછી ગૌલીના ક્લાસ, ડ્રોઈંગના ક્લાસ, અમારા પાઠશાળાના બાળકો ભાવના ભણે એટલે ભક્તિ ગીતો માટે પણ બીજા સંઘોમાં જાય, અમદાવાદની બહાર પણ જાય, ગુજરાતની બહાર પણ જાય છે. એટલે આવી વિવિધ પ્રવૃત્તિ કરાવીએ છીએ. એટલે એટલા માટે એક વખત વિદ્યાર્થી દાખલ થાય પાઠશાળામાં, પછી એમ થાય કે નાના પાઠશાળામાં મને બહુ જ આનંદ થયો છે અને એના હિસાબે પાઠશાળા છોડીને ના જાય. બાળકોને તો એટલી બધી મજા આવે છે, અમે સૌથી નાના ભૂલકાઓને ખૂબ વધારે મજા આવે છે, કારણ કે વધારે એક્ટિવિટી કરાવીએ છીએ, લોકો ઇનામ પણ એટલા બધા અમે આપીએ છીએ, એટલે બાળકો તો હશે હશે અમારા પાઠશાળા દોડીને આવે છે. પ્લસ મોટી બહેનોને પણ અમે એટલા ઇનામો, પાર્ષિક એક્ઝામના ઇનામો, એ લોકોની હાજરીના ઇનામો, નિયમોના ઇનામો, એટલે મોટી બહેનો બધાનો ઉત્સાહ બહુ સારો છે. નવી નવી એક્ટિવિટીમાં પાર્ટ લેતા શીખવા મળ્યું છે, વક્તૃત્વ છે કે ગૌલી છે, જેમ કે એમ બધામાં પાઠ લેતા શીખવા મળે છે. બિલ એન્ડ મેલિન્ડા ગેટ્સ ફાઉન્ડેશનના સહસંસ્થાપક બિલ ગેટ્સે ગઈકાલે આઈટી મંત્રી રવિશંકર પ્રસાદ સાથે મુલાકાત કરી. બેઠક બાદ ગેટ્સે જણાવ્યું કે ભારતમાં હાલના સમયમાં ડિજિટલ ફ્લિપ ટ્રેન્ડ ફોર્મના રૂપમાં શ્રેષ્ઠ અવસર જોવા મળી રહ્યો છે. રવિશંકર પ્રસાદે જણાવ્યું કે ગેટ્સે ડિજિટલ રીતે થતી ચૂકવણી, ડિજિટલ હેલ્થ અને ઈ કૃષિ જેવા ક્ષેત્રોમાં રસ દાખવ્યો છે. ગેટ્સે જણાવ્યું છે કે ભારત સરકારે ચૂકવણીઓ અને ચૂકવણી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણ કર્યું છે અને હવે આ તમામ પર એપ્લિકેશન બનાવવાની જરૂર છે. આ સાથે જ ગેટ્સે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડા સાથે પણ મુલાકાત કરી હતી. મુલાકાત દરમિયાન રસીકરણ, ટીબી કાર્યક્રમ અને નવી ટેકનોલોજીને પ્રોત્સાહન આપવાના ક્ષેત્રમાં કામ કરવાની સહમતિ બની હતી. વિદેશ મંત્રાલયના પ્રવક્તા વિકાસ સ્વરૂપે જણાવ્યું છે કે પાકિસ્તાન હાઈ કમિશનરને વધતી આતંકવાદી ઘટના અને સીઝ ફાયરના ઉલ્લંઘન મુદ્દે વિરોધપત્ર સોંપવામાં આવ્યું છે. હાલમાં જ સોંપવામાં આવેલું આ ત્રીજું વિરોધપત્ર છે. સાથે જ વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે પાછલા એક અઠવાડિયામાં પાકિસ્તાની ચોકીઓની આસપાસના વિસ્તારમાં આતંકવાદી ઘૂસણખોરીની 18 ઘટનાઓ ઘટી છે, જે સ્પષ્ટ રીતે વર્ષ 2003ના યુદ્ધ વિરામ કરારનું ઉલ્લંઘન છે. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો દૂરદર્શન સમાચાર.